હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા પુડલાની રેસીપી. સાથે ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. માત્ર 10 મિનિટમાં તમે બનાવીને સર્વ કરી શકો છો. તો ચલો સુંદર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલાં પુડલા બનાવવા માટે મેં અહીંયા મેથી, પાલક, ફ્રેશ ધાણાભાજી, લીલું લસણ, લીલી ડુંગળી અને તીખાશ માટે મરચાં અને આદું બધી જ ભાજી અને લીલી ડુંગળી અને લસણને ધોઈને સાફ કરીને તૈયાર કર્યા છે. તો હવે આ બધી વસ્તુને આપણે સમારી લઈએ. તો આ બધી જ ભાજીને ધોઈને જ સમારવાની, જેથી કરીને તેમનો જે કસ હોય તે એમને એમ જળવાઈ રહેશે. તો આ બધી જ વસ્તુને આપણે સમારી લઈશું. અડધો કપ મેથી, અડધો કપ ધાણાભાજી, અડધો કપ પાલક, અડધો કપ લીલી સમારેલી ડુંગળી, અડધો કપ લીલું સમારેલું લસણ, સાથે ઝીણા સમારેલા મરચાં અને છીણેલું આદું. આ બધું શાકભાજી હોય તેના કરતાં અડધાથી થોડોક વધારે ચણાનો લોટ લેવાનો. તો અહીંયા મેં 5 કપ અડધા ભાજી અને લસણ ડુંગળીના છે, તો તેની સામે 1.5 કપ ચણાનો લોટ લીધો છે. આ પુડલા બનાવવા માટેનું બેઝિક માપ છે. તો બધા મસાલાને બાઉલમાં લેશું. આ પુડલા છે તે રાજકોટના ફેમસ છે. જેમ મહેસાણામાં ટોઠાના પ્રોગ્રામ કરે છે અને સુરતમાં સોસાયટીમાં ઊંધિયાના પ્રોગ્રામ કરે છે, એ જ રીતના રાજકોટ અને તેની આજુબાજુના વિસ્તારમાં એમાંય ખાસ કરીને શિયાળામાં આવા પુડલાના પ્રોગ્રામ થતા જ હોય છે. પુડલાને ટેસ્ટફુલ બનાવવા માટે મસાલા ઉમેરી દઈએ. તો તેમાં છે સ્વાદ અનુસાર નિમક, અડધી ચમચી હળદર, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી અજમા. બધા મસાલાને ભાજીમાં સારી રીતના મિક્સ કરી લઈએ એટલે નિમક અને હળદર ભાજીમાં સારી રીતના મિક્સ થઈ જાય. તેમાં ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ ખાસ જોવાનું, વધારે નહીં ઉમેરવાનો શાકભાજી કરતાં. જો શાકભાજી હોય તેનાથી અડધાથી થોડો વધારે, બસ તેટલો જ, અને વધારે હશે તો પુડલાનો જે ટેસ્ટ હશે તે બદલાઈ જશે. લોટને ભાજીમાં મિક્સ કરી દઈએ. હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને પુડલા માટેનું બેટર તૈયાર કરી લઈએ. જો તમને ખટ મીઠો ટેસ્ટ ગમે તો તમે થોડો લીંબુનો રસ અને થોડી ખાંડ ઉમેરી શકો છો. બસ જો આ રીતના બેટરની થિકનેસ રાખવાની છે અને બેટરમાં આ રીતના શાકભાજી દેખાય તેવું આપણે બેટર તૈયાર કરવાનું છે. હવે આપણે પુડલા બનાવ્યા પહેલાં પુડલા સાથે ખાવા માટેની ચટણી ફટાફટ તૈયાર કરી લઈએ. તો તેના માટે મિક્સર જારમાં ડાળી સહિત ધાણાભાજી, ફોદીનાના પાન, પાલકના પાન, 2 તીખા મરચાં અને આદુનો ટુકડો અને શિંગદાણા, 1 ચમચી ખાંડ, સ્વાદ અનુસાર નિમક અને અડધું લીંબુ નીચોવીશું. છેલ્લે 2 ચમચી પાણી ઉમેરીને વાટી લઈએ. ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે લોખંડની તવી ઉપર તેલ લગાવીશું. આપણે પહેલો પુડલો બનાવીએ છીએ એટલે તેલ થોડું વધારે લગાવીશું. ચમચા વડે બેટર મૂકીશું અને હાથ વડે સારી રીતના પાથરી દઈશું. તો હવે આ લોખંડની તવી છે, જો તમને લોખંડની તવી ના ફાવે તો તમે નોનસ્ટિકની તવીનો પણ ઉપયોગ કરી શકો છો. એમાં પણ સરસ જ પુડલા બનશે અને ઝડપથી પણ થશે.
પણ નોનસ્ટિક કરતાં લોખંડની તવીમાં બનાવેલા પુડલાનો ટેસ્ટ વધારે સારો આવશે. પણ તમને જે ફાવે તે રાખવાની, બંનેની રીત સરખી જ છે. તો પુડલો એકદમ પાતળો ન રાખવાનો હોય, આને થોડોક થીક રાખવાનો હોય છે, કારણ કે આમાં શાકભાજી હોય એટલે પતલો તો થાય જ નહીં. ને સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર ચડવા દેશું અને ધીમે ધીમે ફરતો તાવીથો ફેરવશું અને ઉપરથી થોડું તેલ છાંટીશું. ઉપરથી ડ્રાય થવા લાગે એટલે આપણે સાઈડ ચેન્જ કરીશું અને ઉપરથી તેલ થોડું છાંટીશું. આમાં સોડા કે કશું જ નાખવાની જરૂર નથી. તો પુડલો બંને બાજુ ચડી ગયો છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા આપણા પુડલા બન્યા છે. ફરી આપણે બીજો પુડલો બનાવવા માટે બેટરને ચમચા વડે મૂકીશું અને હાથથી સારી રીતના પાથરી દઈશું. બીજો પુડલો પણ આપણો ચડી ગયો છે, તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. આ પુડલાને ગરમા ગરમ જ સર્વ કરશો તો જ ખાવાની મજા આવશે. તો તૈયાર છે આપણા શાકભાજીથી ભરપૂર પુડલા. તો તેને દહીં અને ગ્રીન ચટણી સાથે સર્વ કરીશું. તો આ પુડલા ખૂબ જ ટેસ્ટી બને છે, તો જરૂર એક વખત ટ્રાય કરજો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.